नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो लोय सव्वसाहूणम, एषो पंच नमुक्कारो सव्वपावप्पणासनो मंगलाणं च सव्वेसिं पठमं होइ मंगलम्। मंगलम् भगवान वीरो, मंगलम् गौतम प्रभु, मंगलम् स्थूली भद्राद्या, जैन धर्मोस्तु मंगलम्। अज्ञानतिमिरांधानां ज्ञानांजन शलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। ओके, सो आपणो टॉपिक छे श्री बृहत संग्रहणी ग्रंथ। आनी अंदर 12मी सदीना महाचार्य श्री चंद्रसुरीश्वरजी महाराजा साहेबे आपणने चार गतिमा भमी रहेला एवा जे जीवो छे तेमना विषे मुख्यपणाना 9 અને પેટા દ્વારો એવા 34 તેની અંદર તેમના વિશેની વિચારણા કરીને આપી છે। હવે તેમાંથી આપણો દેવગતિના વિશે ભવનદ્વાર ચાલુ છે એની અંદર આગળ વધીએ। હા, તો આપણે આગળ વધતા પહેલા છે ને, લાસ્ટ ટાઈમ અમુક એવા ક્વેશ્ચન્સ આવેલા હતા તો તે પહેલા જોઈશું અને પછી આગળ વધીશું। હા, તો આના વિશે આપણે જોઈ રહ્યા હતા, ચંદ્રનું વિમાન છે તે અને રાહુનો વિમાન છે તે, તેની અંદર એક ક્વેશ્ચન હતો કે ચાર અંગુલ ઇઝ વોટ સાઇઝ, હુઝ અંગુલ। તો આમાં આપણે જાણ્યું હતું કે જે ચંદ્રનો વિમાન છે તેનાથી ચાર આંગળ નીચે નિત્ય રાહુનો વિમાન ચાલતો હોય છે। તો હવે ક્વેશ્ચન એ છે કે તે અંગુલ કઈ, તો તે પ્રમાણ અંગુલ જાણવી। તો અહીંયા વચનું જે ડિસ્ટન્સ છે ને તે ચાર અંગુલ પ્રમાણ અંગુલ સમજવા, પણ ઉચ્છેદ અંગુલ આત્મા અંગુલ નહીં। બીજો ક્વેશ્ચન હતું કે ઇઝ ધીસ બ્લેક થિંગ પુદ્ગલ, તો અહીંયા જે રાહુનો વિમાન છે અથવા તો જે ચંદ્રનો વિમાન છે તે બધા પુદ્ગલોથી ફોર્મ થયેલા છે, અને આપણે તે જાણ્યું હતું કે જે ચંદ્રનો વિમાન છે વ્હાઇટ કલરનું, તો તે વ્હાઇટ કલરના વિમાનને તેનાથી નીચે રહેલો એવો જે નિત્ય રાહુનો વિમાન છે તે આચ્છાદિત કરી નાખે છે, તેના કારણે તિથિઓનું ફોર્મેશન થાય છે। 16 કલા આપણે જોઈ હતી ચંદ્રની, તો તેનું ફોર્મેશન આ નીચે રહેલા ધ્રુવ રાહુ અથવા તો જે નિત્ય રાહુ છે તેના કારણે થાય છે। હવે ક્વેશ્ચન છે કે આ શું જે છે બ્લેક થિંગ, ઇઝ ધેટ પુદ્ગલ, તો હા, આપણે આગળ તે પણ વાત કરી હતી કે ચંદ્રનું વિમાન કેવું છે, તે મોટું છે સાઈઝમાં, 56/61 યોજન જેટલું છે ને આનું આયામ વિષ્કંભ, પણ જે ગ્રહોના વિમાનો છે તેનું હાફ યોજન કહ્યું છે। તો હવે કઈ રીતે આને આચ્છાદિત કરી શકે, આટલા મોટા વિમાનને નાનું વિમાન કઈ રીતે ઢાંકી શકે આખોએ અમાવસ્યાની રાત્રિ જો જોઈએ તો। તો પછી તે માટે આપણે તે જાણ્યું હતું કે આમાં જે રાહુનો વિમાન છે તેની કાળાશ એ રીતે ફેલાય છે, તો તે કાળાશ ફેલાવાને કારણે ભલે તે નાનું છે વિમાન તો પણ મોટા એવા વિમાનને તે આચ્છાદિત કરી નાખે છે, તે થયું એક। અને બીજું, આની અંદર બીજી પણ એવી માન્યતા છે અથવા તો બીજી પણ પ્રણુપણા એવી છે કે આ નિત્ય રાહુનો જે વિમાન છે તે ભલે ગ્રહોનું કહ્યું છે કે હાફ યોજન જેટલું તેનું આયામ વિષ્કંભ છે, તો તે પ્રાયિક કહ્યું છે, પ્રાયિક વચન એટલે પ્રાય કરીને અથવા તો સામાન્યથી એવું હોય છે, પણ આમ હોઈ શકે કે આ જે છે નિત્ય રાહુનો વિમાન તેનું બીજા જે માન્યતા છે તેના હિસાબે એક યોજનનું કહ્યું છે, અને એક યોજનનું હોય તો પછી ઇઝીલી આને કવર કરી શકે ને, તે થયું બીજી માન્યતા। અને પહેલી માન્યતાના હિસાબે આપણે તે જાણ્યું હતું કે ભલે નાનું છે આ નિત્ય રાહુનો વિમાન તો પણ તેમાંથી બ્લેક કલરની એવી આભા નીકળે છે, બ્લેક કલરનો એવો પ્રકાશ પણ કહી શકાય, બ્લેક કલરની એવા ટાઈપનો એક આભા નીકળે છે કે જેના કારણે આ ઢંકાઈ જતું હોય છે ચંદ્રમાનો વિમાન એ। અને આપનો ક્વેશ્ચન છે કે આ બ્લેક કલરનું જે નીકળે છે તે શું પૂતગલ છે, તો હા, આ પૂતગલ કહેવાય જે પણ બ્લેક આભા કે પ્રભા કે જે રિષ્ટ પ્રભા, તો તે બધી પૂતગલો રૂપી સમજવી। ઓકે, ક્વેશ્ચન છે કે આ વિમાનો પૃથ્વી કાયના જીવોના શરીરથી બનેલા છે ને, તો હા, ચંદ્રનો વિમાન હોય કે રાહુનો વિમાન હોય કે કોઈ પણ હોય, જ્યોતિષ્કનો વિમાનો કે વૈમાનિક દેવોના વિમાનો કે ભવનપતિ દેવોના ભવનો, તે બધા કેવા છે,
વિમાનો બધા શાશ્વત છે અને તે બધા વિમાનો સચિત એવા પૃથ્વીકાયોના જીવોના શરીરોથી બનેલા છે અથવા તો સચિત એવી પૃથ્વીકાયથી બનેલા છે. એટલે અહીંયા જે પણ કયા સ્ફટિક જેવા, તો તે સ્ફટિક કેવું જાણવું? સચિત જાણવું. સચિત એટલે જીવંત, જીવંત એવા પૃથ્વીકાયથી બનેલા હોય છે આ જે પણ છે શાશ્વત. અહીંયા દેવોના જે વિમાન આપણે આ જોયા તે. ઓકે, બીજો ક્વેશ્ચન હતો કે ચંદ્રના ઉપર દેરાસર છે કે શું બતાવ્યું છે? તો આ ચંદ્રનો વિમાન જે છે તેની ઉપર અહીંયા આપ જે જોઈ શકો છો તે શું છે? ચંદ્ર વિમાન વાસી જે દેવો છે, એટલે ચંદ્રના ઇન્દ્ર જે છે તે, પછી તેનો પરિવાર જે પણ અલગ અલગ દેવો, તે બધાના ભવનો તે છે. પ્લસ અહીંયા શાશ્વતાજીન ચૈત્ય પણ હોય છે, એટલે આ માત્ર દેરાસર નથી, તેની સાથે તે દેવોના રહેવાના સ્થાનો પણ અહીંયા આ ફોટોમાં આપને દેખાય છે તે જાણવું. ક્વેશ્ચન છે કે પૃથ્વીકાયના જીવોનું આયુષ્ય પૂરું થાય ત્યારે વિમાનમાં ફરક પડે, તો આપણા જેવાને તે ડાયરેક્ટલી ખબર નહીં પડે, પણ કેવલજ્ઞાની ભગવંતો છે તેમને ખબર પડે કે અહીંયાથી અમુક જીવ છે તે જીવીઓ છે અને બીજો કોઈક જીવ અહીંયા ઉત્પન્ન થયો છે તે. વિશિષ્ટ જ્ઞાની જે ભગવંતો હોય તેમને ખબર પડે, પણ એવો આ વિમાનની અંદર કોઈ ફરક આપણને નહીં દેખાય, કારણ કે વિમાન કેવું છે? શાશ્વતો છે, તેની અંદર ચેન્જીસ નહીં થાય બાહ્ય રીતે કોઈ પણ ટાઈપના. પણ હા, અહીંયા જે છે ને, જે પણ પૃથ્વીકાય છે તેના જીવો નવા ઉત્પન્ન થાય છે અને જૂના જે છે તેમના આયુષ્ય પૂર્ણ કરીને અહીંયાથી ચેવીને બીજો ભાવ પણ પામે છે. એટલે જીવોનો આવન જાવન અહીંયા તો ચાલુ છે, પણ વિમાન તે જ રીતે હોય છે. બીજો ક્વેશ્ચન છે કે પૂતગલથી બનેલા છે તો પૂરણ ગુલન નથી થતું? તો અહીંયા જે પણ છે આ હોય, ચંદ્રનો વિમાન હોય કે પછી શાશ્વતાજીન ચૈત્ય છે કે પછી તે શાશ્વતાજીન ચૈત્યની અંદર બિરાજમાન એવા શાશ્વતાજીન પ્રતિમાજી છે, તે પણ કેવા છે? બધા સચિત એવા પૃથ્વીકાયથી બનેલા છે અને તેમમાં પણ પૂરણ ગલન તો થાય છે, પણ આપણને તે દેખાતું નથી પ્રત્યક્ષપણે. એટલે આમનું જે છે, હમણાં આપણો જે ફર્નિચર છે તેની અંદર પૂરણ ગલન થઈને તે બગડી જતું હોય, ખરાબ થઈ જતું હોય, પછી મેટલ કોઈ હોય તો તે કરોઝનથી કે કાટ લાગી જાય એવું થતું હોય છે આપણે ત્યાં. એટલે તેના દ્વારા આપણે પ્રત્યક્ષપણે પૂરણ ગલન જોઈ શકીએ છીએ, મેન તો ગલન જોઈ શકીએ છીએ, પણ અહીંયા જે શાશ્વતા જીન ચૈત્ય હોય કે જીન પ્રતિમા જી છે શાશ્વતા, કે પછી આમનું દેવ વિમાન પણ છે શાશ્વત, તેની અંદર પૂરણ ગલન તો થાય છે પૂતગલ હોવાના કારણે, પણ આપણને તે પ્રત્યક્ષપણે જણાતું નથી. એટલે આનું શેપ પહેલા કંઈક હતું, બીજું કંઈક પછી બની ગયું એવું નહીં થાય. ન તો આને કાટ લાગે, ઝંક લાગે, કઈ નહીં લાગે, અને ન તો આ કરોડ થઈ જાય, ન તો કોઈક સ્ફટિકનો પીસ અહીંયાથી તૂટીને નીચે પડી ગયું, એવું ક્યારે નહીં થાય. એટલે પૂરણ ગલન તો થાય છે, પણ આપણને તે પ્રત્યક્ષપણે દેખાય નહીં, એ સમજવું. તે માટે જ કહ્યું છે કે આ કેવા છે? શાશ્વતા છે, દેવ વિમાનો હોય કે પછી શાશ્વતા પ્રતિમાજી છે કે જીન ચૈત્ય છે, તે માટે શાશ્વતા કહ્યા છે. ક્વેશ્ચન છે, એઝ યુ સેડ, વિમાન મેડ ફ્રોમ પૃથ્વીકાય જીવ, તો એમાં એ પૃથ્વીકાયના જીવો ડેથ એન્ડ બોર્ન થાય? તો હા, આપણે કહ્યું તે પ્રમાણે જીવો બદલ્યા કરે પોતપોતાનું આયુષ્ય કમ્પ્લીટ કરીને. અહીંયા જુઓ, એક અહીંયા પોઈન્ટમાં કોઈક એક જીવ છે તે પોતાનું આયુષ્ય જેટલું પણ હોય તેને કમ્પ્લીટ કરીને મરણ પામે, એટલે પોતાનું આયુષ્ય પૂર્ણ કરીને અહીંયાથી ચવી જાય, એટલે મરણ પામીને બીજો કંઈક ભાવમાં ચાલ્યો જાય. એટલે આ બધું જે છે ને તેની અંદર જીવો તો બદલ્યા કરે, સેમ એક જ જીવ તે ઠેકાણે ફોર એવર નથી હોતું એઝ અ પૃથ્વી કહે, તે સમજવું. ઓકે, બીજો ક્વેશ્ચન છે કે પંચાંગમાં થતી તિથિનો વધઘટ શું છે? તો તે આપણે આજે જોઈશું. બીજો છે ક્વેશ્ચન કે ચંદ્રની નીચે સૂર્યનો વિમાન ચાલતો હોય અને પછી ગ્રહના વિમાન આવે, તો આની અંદર આપણે શું ભણ્યા હતા? સૌથી પહેલા અહીંયા સમભૂતલાથી ઉપર જોઈએ તો તારાનો મંડળ આવે, એટલે તારાઓના વિમાનો આવે, પછી સૂર્ય આવે, પછી ચંદ્ર આવે, પછી ઉપર ગ્રહો આવે છે. આ રીતે જાણ્યું હતું ને, પણ રાહુ ને કેતુ બંને કેવા છે? રાહુની માત્ર જો વાત કરીએ તો રાહુ પણ ગ્રહ છે, તો તે ચંદ્રની નીચે કઈ રીતે આવી ગયો? પછી
સૂર્યને પણ જે ગ્રસિત કરે છે એવો જે પર્વરાહુ છે તે પણ સૂર્યની નીચે કઈ રીતે આવી ગયો? તે ગ્રહ છે તો તેને ઉપર હોવું જોઈએ ને, તો અહીંયા નીચે કઈ રીતે આવી ગયું? તો અહીંયા જે પણ આપણે આગળ જોયું હતું કે તારાઓનો મંડળ, આ પછી સૂર્યનો, આ આગળ ગ્રહનો ચંદ્રથી ઉપર, તો તે બધું સામાન્યથી સમજવું. પણ અહીંયા એક્સેપ્શન સમજવા, પર્વરાહુ હોય, નિત્ય રાહુ હોય કે કેતુ છે, તે ગ્રહો એક્સેપ્શન છે. તે અહીંયા નીચે છે, ચંદ્રના નીચે કોણ? નિત્ય રાહુ. સૂર્યના નીચે કેતુ અને પર્વરાહુ. ઓકે, બીજો ક્વેશ્ચન છે, સ્પીડ ડિફરન્સ લીડ્સ ટુ ક્ષય ઇન તિથિ. તો હા, તે પણ આપણે જાણીશું આજે. ક્વેશ્ચન હતું કે ખગ્રાસ ચંદ્ર ગ્રહણ શું છે, તો તે જોઈએ. હા, તો અહીંયા આપણે ગ્રહણના ત્રણ ટાઈપ દેખાય છે. ખગ્રાસ ગ્રહણ એટલે શું? આખો એક ગ્રહણ જ્યારે થાય તેને ખગ્રાસ ગ્રહણ કહેવાય છે. અને ખંડગ્રાસ એટલે આંશિક ગ્રહણ થાય છે તે, એટલે પાર્શિયલ એક્લિપ્સને ખંડગ્રાસ ગ્રહણ કહી શકીએ, તે કહેવાય છે. અને ખગ્રાસ એટલે આખો એ આ રીતે ગ્રહણ થતું હોય તેને ખગ્રાસ ગ્રહણ કહેવાય. અને તેની અંદર કંકણ આકૃતિ પણ આપણે સાંભળ્યું હશે. તો તે કંકણ આકૃતિ ગ્રહણ શું છે? હવે અહીંયા આપણે બે ટાઈપના ખગ્રાસ ગ્રહણો જ દેખાય છે આ સ્ક્રીનમાં. એક તો આ છે જેને અહીંયા ઇંગ્લિશમાં ટોટલ એક્લિપ્સ કહે છે તે, અને બીજો એન્યુલર એક્લિપ્સ કહે છે. તો હવે ટોટલ એક્લિપ્સ જે છે તેની અંદર આ પર્વરાહુનો વિમાન છે તે સૂર્યના વિમાનના એકદમ નીચે આવી ગયો છે. હવે તેના કારણે સૂર્યનો અહીંયા અંશ પણ દેખાતો નથી, પણ શું દેખાય છે? માત્ર તેની જે પ્રકાશ છે તે સૂર્યનો પ્રકાશ માત્ર અહીંયા સાઇડ્સમાં દેખાય છે. એ થઈ એક ટાઈપ. અને બીજો આ એન્યુલર એક્લિપ્સ, એની અંદર શું છે? કંકણાકૃતિ શા માટે કહેવાય છે? કંકણ એટલે કે બંગલી, બંગલી જેવો બની ગયો છે ને આ, એટલે એવું દેખાય છે ને આપણને. તો તે પર્વરાહુનો વિમાન એકદમ અહીંયા આ સાઈડ આવી ગયો છે, અને તેના પાછળ એટલે આપણે જે ઠેકાણે ઊભા છીએ તેના હિસાબે આપણે આને કહી શકીએ કે આ આના પાછળ આ છે, પણ છે કે આના ઉપર છે આનો વિમાન. તો હવે અહીંયા શું છે? સૂર્ય જે છે તેનો અંશ અહીંયા દેખાય છે આખો રિંગ તરીકે ગોલ, તેને આપણે કંકણ આકૃતિ ગ્રહણ કહીએ છીએ. ક્વેશ્ચન છે કે આપણે જે ફર્નિચર એન્ડ ઓર્નામેન્ટ્સ યુઝ કરીએ છીએ દેટ ઇઝ અચિત. તો હા, જ્યારે હવે જુઓ જે પણ ફર્નિચર બન્યું છે તે ફર્નિચર બનાવવા માટે જે લાકડું ભેગો કર્યું છે, તો તે લાકડો કાપતા ટાઈમે જે ટ્રીને કાપી રહ્યા હતા તો ત્યારે તે સચિત હતો, પછી તેને કાપી નાખ્યા પછી તે અચિત થઈ જાય છે. એટલે હમણાં જે ફર્નિચર છે આપણી પાસે તે કેવું છે? અચિત છે. અને માર્બલ છે, ફ્લોરિંગ વગેરે જે પણ છે હમણાં આપણી પાસે તે બધા કેવા છે? અચિત છે. અને બીજું, આપણે હમણાં જે પધરાવ્યા છે આપણા દેરાસરજીન મંદિરોની અંદર એવા પ્રતિમાજીઓ તે કેવા છે? અચિત પૃથ્વી કાયમય છે, એટલે તે સચિત નથી. અને આપણે તે ખબર છે આપણને કે તે કેવા છે? શાશ્વતા નથી, એટલે તે ખંડિત પણ થાય છે. જો આપણે કાળજી નહીં રાખીએ, કેસર જે ઘસાતી હોય તેની અંદર જો વધારે પ્રમાણમાં પાણી વગેરે હોય અને સારી રીતે મેન્ટેન જો આપણે નહીં કરતા હોઈએ, પ્રભુ પૂજા સારી રીતે જો નહીં કરીએ, તો પ્રતિમાજીઓને રેલા પડવાના કારણે એવા લાઇન્સ પણ થઈ જતા હોય છે. એટલે તે પ્રતિમાજીઓને નુકસાન પણ થતું હોય છે એ આપણે જાણીએ છીએ ને. અને એક વખત તે કોઈ ખાડો એમ પડી ગયો પ્રતિમાજીની અંદર, અથવા તો કોઈ એવા બીજા જે માર્બલ છે તેની અંદર, તો પછી તે પાછો ભરાતો નથી, કારણ તે કેવું છે? અચિત છે. પણ જે આ બધા વિમાનો વગેરે છે તે કેવા છે? બધા સચિત છે, એટલે તેની અંદર પૂરણ ગલન તો ચાલુ હોય છે ક્યારે પણ. આ શાશ્વતા જે પણ વિમાનો છે તેમની અંદર, અથવા તો શાશ્વતા જે જીન પ્રતિમાજી છે તેમની અંદર. ક્વેશ્ચન છે કે બધા ચંદ્ર એન્ડ સૂર્યને દરેકને અલગ અલગ રાહુનો વિમાન હોય કે એક જ હોય? તો હવે અહીંયા આપણે જે આ બતાવીએ છીએ ને આ પરિવાર, તો તેની અંદર શું જાણવું? એક ચંદ્ર, એક સૂર્ય અને ગ્રહ 88. આ રીતે એક પરિવાર જો આમ કહીએ તો એની અંદર નિત્ય રાહુ એક સમજવો, પછી કેતુ એક સમજવો, પર્વરાહુ એક સમજવો,
એટલે કે જે પર્વ રાહુના કારણે ચંદ્રને ગ્રહણ થાય છે તે સેમ પર્વ રાહુના કારણે સૂર્યને પણ ગ્રહણ થાય છે. એટલે એક્લિપ્સના કારણ એવા જે પર્વ રાહુ છે તે એક પરિવાર જો કહીએ તો તેની અંદર એક જ હોય, પણ રાહુ જે છે તે બે પ્રકારના છે તે આપણે જાણ્યું હતું. બે કયા પ્રકારના? એક તો નિત્ય રાહુ અને બીજો પર્વ રાહુ. એટલે એક પરિવારમાં એક નિત્ય રાહુ, એક પર્વ રાહુ અને એક કેતુ, આ રીતે જાણવા. ઓકે, ક્વેશ્ચન છે કે સીઝન્સ આર કોસ્ટ ડ્યુ ટુ ઉત્તરાયણ દક્ષિણાયણ, આવું ક્વેશ્ચન આવેલ હતું. તો હવે સીઝન જે બદલાય છે, હમણાં પણ કેવું છે, ચોમાસું આવી રહ્યું છે ને, એટલે ચોમાસું જે છે આપણું હમણાં ચાલુ, તો તેનો એન્ડ આવ્યું છે હમણાં. ચોમાસી ચૌદસ પૂનમ આવવાની છે ને હવે, ફાગણી પૂનમ જે આપણે કહીએ તે. તો ફાગણ પૂનમ પછી હવે કાળ બદલવાનો છે, ચોમાસું આખો ચેન્જ થવાનું છે. અને ચોમાસું આપણે કહીએ ચોમાસી, તો તેનું મિનિંગ ચોમાસું એટલે શું? એટલે માત્ર રેની સિઝન એટલે ચોમાસું નહીં સમજવું. હમણાં ચોમાસું બદલવાનું છે એનું મિનિંગ શું? કાળ મર્યાદા બધી બદલવાની છે, જે પણ ભક્ષ્ય પદાર્થો છે તેનું જે સુખડી કાળ કહીએ તેની અંદર હમણાં ફેર થવાનું છે ફાગણ પૂનમ પછી. તો સુખડી કાળ પહેલા હમણાં સુધી 30 ડેઝ જે હતો તે હવે 20 ડેઝનું થવાનું છે. આ બધું લક્ષ્યમાં રાખવાનું. પછી ઉકાળેલ પાણીનો કાળ હમણાં કેટલું છે? 4 પ્રહરનું છે, તે હવે 5 પ્રહરનું થઈ જશે ઉકાળેલ પાણીનો કાળ, એ પણ લક્ષ્યમાં રાખવાનું. પછી ડ્રાય ફ્રૂટ્સ જે છે તે બધા જ હવે બંધ થવાના છે અને એકમાત્ર બદામ તે હવે ચાલવાની છે, તો તે ધ્યાનમાં રાખવાનું. આપે તો બધાએ એનો નિકાલ તો કરી જ લીધું હશે હમણાં સુધી બધા ડ્રાય ફ્રૂટ્સનો, એન્ડ મોમેન્ટ સુધી, એન્ડ દિવસ, એન્ડ પ્રહર સુધી તો આપ વાપરતા નહીં હશો એવી ખાતરી છે મને. પછી જે તલ છે તેનું પણ હવે કાચું તલ નહીં ચાલશે, અને તે જો આમ તલ વગર નહીં રહી શકતા હોઈએ તો પછી ઓસાવેલા તલ ચાલે, હમણાં જે ફાગણી પૂનમ છે તેના પછી. અને તેને પણ ઓસાવવું ક્યારે? તો હમણાં જ. આમ તો જે હમણાં ચોમાસી અઠાઈ એમ કહેવાય, શાશ્વતી અઠાઈઓમાંની એક છે આ, જેની અંદર આ બધા આરામ સમારંભના કાર્યો કરવાના વર્જિત છે. તેની અંદર ઓસાવવાના કાર્યો એ બધું નહીં કરવું. એટલે જો ઓસાવવા હોય તો આપે પહેલા જો ઓસાવી દીધેલ હશે, 28 ચાલુ થઈ એનાથી પહેલા. જો એ પણ નહીં કર્યું હોય તો હજી 2 દિવસ લગભગ હશે આપના પાસે. એટલે એ પણ જો તલ વગર આપ નહીં રહી શકતા હો તો તેને પણ ઓસાવીને રાખવા, કારણ હવે કાચા તલ નથી ચાલવાના. તો આ બધો જે ફેરફાર થઈ રહ્યો છે એ બધાનું કારણ શું છે? માત્ર ઉત્તરાયણ દક્ષિણાયણ નહીં, પણ એની સાથે સાથે અલગ અલગ એવા નક્ષત્રો પણ હોય છે કે જેના યોગમાં અમુક સિઝન આવે, અમુક નક્ષત્ર છે તેના કારણે બીજી કોઈ સિઝન આવે. હવે એક્ઝામ્પલ માટે આપણે એમ કહી શકીએ કે જે આદરા નક્ષત્ર હતો તો તેના કારણે કેરી છે, રાયણ છે, તે અભક્ષ્ય બની જતા હતા ને આદરા નક્ષત્ર બેસવાના કારણે. તો એવી જ રીતે અમુક ટાઈપના જે નક્ષત્રો હોય તો તેનો જ્યારે યોગ થાય આ ઉત્તરાયણ અથવા તો દક્ષિણાયણ જે પણ છે તેની સાથે, તો ત્યારે આ સિઝન બધી બદલતી હોય અને તે કાળ મર્યાદા પણ બદલતા હોય. ક્વેશ્ચન છે હાઉ મેની ડેઝ બિફોર ઓસાવવા. તો આમ તો જુઓ જેટલું જલ્દી કરી નાખીએ એટલું વધારે સારું. આમ તો આ 28 હમણાં ચાલુ થઈ છે, 8મથી આરંભ સમારંભના બધા કાર્યો છે તે 8મથી જ તેનો ત્યાગ કરી લેવાનો. અને પૂનમનો દિવસ છે તે પૂનમનો દિવસ તે છેલ્લો છે ચોમાસાનો. વદ એકમથી નવો ચોમાસો સ્ટાર્ટ થવાનો છે, જે 3 ચોમાસા આપણે કહીએ છીએ તેમાં. ઓકે, ક્વેશ્ચન હતું બીજું કે અચર સૂર્યચંદ્રના વિમાનના દેવો મૂવ કરે છે. તો હા, ચર અને અચર જે છે ને, ચરપણું કે અચરપણું, તે કોના આધારે નિર્ધારિત થાય છે? કે તેમના વિમાનો ચાલી રહ્યા છે કે નહીં. એટલે તેના જે વિમાનો છે સૂર્યચંદ્ર વગેરેના, તો તેમના વિમાનો તે ગતિ કરી રહ્યા છે કે સ્થિર જ છે હંમેશા અમને માટે, તેના ઉપર તે નિર્ધારિત થાય છે. અને તે કહેવાય છે કે શું આ ચર ટાઈપના છે કે અચર ટાઈપના જ્યોતિષ.
હવે તેમાં આપણે તે જોયું હતું કે અઢી દીપની અંદર રહેલા જે છે તે બધા ચર જ્યોતિષ્ક છે અને આની બહાર જે છે તે બધા કેવા છે અચર જ્યોતિષ્કો છે અને એમાં પણ તેની અંદર રહેનારા જે જ્યોતિષ્કના દેવો છે તે તો ગતિ કરી શકે છે ગમનાગમન કરી શકે છે પણ તેના વિમાન નથી ચાલી શકતા તેના માટે તેઓ અચર કહેવાય છે પોતે તો કેવા છે પોતે ત્રસ જીવ છે પંચેન્દ્રિય છે ને દેવો પણ બધા દેવો કહેવાય પંચેન્દ્રિય હોય અને પંચેન્દ્રિયને કેવા કહ્યા છે ત્રસ કહ્યા છે તો એવા સંગની પંચેન્દ્રિય પણ આના ભાવને પામેલા છે ને આ દેવતાઓ બધા ભલે અહીંયા અઢી દીપની અંદર હોય કે બહાર હોય એટલે ચર હોય કે અચર હોય બધા કેવા છે સંગની પંચેન્દ્રિય દેવતા છે તે માટે તેઓ ગતિ તો કરી શકે છે પોતે પણ તેમના વિમાનો નથી ચાલતા બસ એ ક્વેશ્ચન છે અચર જ્યોતિષ્કને પણ પરિવાર હોય તો હા ચર હોય કે અચર હોય બધાને પરિવાર હોય છે તે પોતાના દેવપણા ક્વેશ્ચન છે સનરાઈઝ એન્ડ સનસેટ સાચે થાય છે કે એવું ખાલી આપણને દેખાય તો આપનું આ જે ક્વેશ્ચન છે તેના હિસાબે મને એ લાગે છે કે એવું ક્વેશ્ચન હશે કે સનરાઈઝ એટલે કે એક અહીંયા આવો હોરાઇઝન છે તેનાથી બહાર સૂર્ય ઉપર આવ્યો અને અહીંયા આની નીચે કોઈક ઠેકાણે વયો ગયો જમીનમાં મને આવું ક્વેશ્ચન લાગે છે કે શું આવું સાચે થાય છે જમીનની ઉપર આવે છે અને જમીનના નીચે જાય છે શું આ સૂર્ય કે ચંદ્ર તો તેવું નથી સૂર્ય ચંદ્ર શું કરી રહ્યા છે માત્ર એક જ જે છે ને એક જ હાઈટ તો તે હાઈટે આમ જો આપણે આ જોઈએ આ સમજો કે આ શું છે આ સૂર્ય છે એક્ઝામ્પલ યલો જ બતાવું એક મિનિટ હા તો સમજો કે આ સૂર્ય છે અને આ હવે જે સૂર્ય છે તે અહીંયાથી ગતિ કરી રહ્યો છે એટલે સનરાઈઝ થાય છે હવે તો અહીંયા નીચેથી આમ ઉપર નથી આવતો એટલે આ રીતે આમ નથી જતો પણ શું થાય છે અહીંયા જ છે અહીંયાથી આમ માત્ર એક સ્ટ્રેટ લાઈનની અંદર મૂવ કરીને પછી આ રીતે બીજે ઠેકાણે ચાલ્યો જાય છે બસ આમ માત્ર અહીંયાથી આવીને પેલી બાજુ વયો ગયો પણ અહીંયાથી આમ ઉપર આવે છે અને આમ નીચે અહીંયા જાય છે આ રીતે નથી થતો તે સમજવું અને તે જ્યારે આપણે જોઈશું ને માંડલા સૂર્યના ચંદ્રના ત્યારે આપણે સારી રીતે સમજ પડશે આ બીજું ક્વેશ્ચન હતું સૂર્યચંદ્રના માટે કે સૂર્યચંદ્રના જે પણ દેવો છે તે દેવો તેમનું આયુષ્ય જ્યારે પૂરું થાય તો બીજા દેવ આવે છે ત્યાં તો હા અહીંયા જે પણ હોય ભલે રાહુના વિમાનવાસી દેવ હોય એટલે સૂર્ય ચંદ્ર ગ્રહ નક્ષત્ર તારા કોઈ પણ છે દેવો તેમના જે પણ વિમાનો છે તેની અંદર કોઈ પણ દેવોનો જ્યારે મૃત્યુ થાય મૃત્યુ એટલે કે જ્યારે તે ઠેકાણેથી તે ચેવન પામે એટલે તેનું આયુષ્ય જ્યારે પૂર્ણ થાય તો ત્યારે તેનો જીવ બીજે ઠેકાણે ચાલ્યો જાય અને તેના સ્થાને તેના પોસ્ટ ઉપર આવવા માટે જે બીજા જીવે એવો કર્મ બાંધ્યો હશે તે જીવ તે સેમ સ્થાને ઉત્પન્ન થાય છે એઝ અ દેવ એટલે કે સમજો અહીંયા ચંદ્રના વિમાનનો એટલે ચંદ્રના ઇન્દ્ર તરીકે કોઈ જે જીવ છે તે પોતાનું આયુષ્ય પૂર્ણ કરે તો ત્યારે તે ઠેકાણેથી ચેવીને બીજે ઠેકાણે જે પણ પોતાની ગતિ પોતે આયુષ્ય બાંધ્યું હશે તે ઠેકાણે વયો જાય અને પછી તે ઠેકાણે આવવાને માટે બીજો કોઈક આત્મા છે તેણે તેવા ટાઈપના કર્મ બાંધ્યા હશે કે તે ચંદ્રના ઇન્દ્ર બનશે તો પછી તે ઠેકાણે તે ઉત્પન્ન થાય છે ક્વેશ્ચન છે કે એટલે પોસ્ટ ખાલી રહે ફોર એની પીરિયડ ઓર તરત બીજા દેવ ઉત્પન્ન થાય હા તો એમાં એવું કોઈ નિયમ નથી કે પોસ્ટ ખાલી નહીં જ હોય ક્યારેક એવું થાય છે કે ઘણા ટાઈમ સુધી કેટલાક ટાઈમ સુધી આ પોસ્ટ ખાલી ને ખાલી પડી હોય એવું પણ થઈ શકે છે પણ એવું નહીં થાય કે એક જ ટાઈમે બે ઇન્દ્ર આવી ગયા એ ન થાય પણ ઇન્દ્રનો પોસ્ટ ખાલી હોઈ શકે એવું ક્યારેક થઈ પણ શકે છે ઓકે ક્વેશ્ચન છે કે વિમાન ફરી રહ્યો છે એ એમને ખ્યાલ આવે તો હા ચર જ્યોતિષકો છે તેમના વિમાનો તો ચાલી રહ્યા છે એમને તો ખબર પડે કે પોતાના વિમાન ચાલી રહ્યા છે તે એમ પણ આ જે પણ દેવો છે તેમને કેવા કયા છે અવધિ જ્ઞાની કયા છે તો તેમને તો ખબર પડે અને પહેલા તો તેઓ જ્યારે ઉત્પન્ન થાય તો ત્યારે સ્ટાર્ટિંગમાં જ
અલગ અલગ પાંચ સભાઓથી પસાર થાય ને તેઓ, અને પછી પોતાને કરવાને યોગ્ય જે પણ કાર્યો છે તેની સૂચવતી એવી જે ગ્રંથો છે, એવા જે શાસ્ત્રો છે પોતાના કાર્યો બતાવતા, તેનું વાંચન કરે. ત્યારે પછી તે પોતાનું જે પણ કાર્ય છે તે સમજી જાય, પછી પોતાના કાર્ય કરવાને માટે તે પ્રવૃત્ત થાય છે. એટલે પોતાને જ્યારે તે વાંચે તો ત્યારે તેને તો બધું ખબર પડી જાય છે કે હું અહીંયા આ ઠેકાણે ઉત્પન્ન થયો છું, મારું કાર્ય આ છે, હું ચંદ્રના વિમાનની અંદર, જે ચર જ્યોતિષવાળો જે ચંદ્ર કહેવાય છે તેના વિમાન વર્તી એક સામાનિક દેવ તરીકે ઉત્પન્ન થયો છું, તેની અંદર મારા આ આ કાર્યો હશે, આ બધું મારે કરવું રહેશે. આ બધું, આ તો માત્ર આપણે થોડું કહ્યું, આ રિલેટેડ ઘણું બધું તેની અંદર લખેલું હોય જે તે વાંચે આખું. એટલે તે વાંચે ત્યારે પોતાને બધું ખબર પડી જાય કે હા આ ઠેકાણે છું વગેરે વગેરે. અને એનાથી તો ખબર પડી જ જાય. બીજું, પોતાને પણ અધિક જ્ઞાન છે તો તેનું જ્યારે તે પોતે ઉપયોગ મૂકે ત્યારે તેને તો ખબર પડી જવાની છે કે મારું આ જે વિમાનની અંદર હું છું તે ચાલી રહ્યો છે. ઓકે, ક્વેશ્ચન હતું બીજું કે ચર જ્યોતિષકાર ઓનલી ઇન જંબુદ્વીપ ઓર ઇન અઢીદ્વીપ. તો ચર જ્યોતિષ કયો છે તે આખા અઢીદ્વીપની અંદર છે, માત્ર જંબુદ્વીપમાં નથી. અઢીદ્વીપની અંદર જે પણ જ્યોતિષ્કના વિમાનો છે તેની અંદર જે પણ ઉત્પન્ન થાય છે દેવો, તેઓને ચર જ્યોતિષ્ક કહેવાય છે. અને અઢીદ્વીપથી બહાર જે પણ જ્યોતિષ્કના વિમાનો છે તેની અંદર જે પણ દેવો ઉત્પન્ન થાય છે તેમને અચર જ્યોતિષ્ક તરીકે કહેવાય છે. ઓકે, ક્વેશ્ચન છે, વિમાન ઇઝ અચર બટ ઇઝ દેવ મૂવિંગ? તો હા, ભલે દેવો કેવા છે, ચર હોય કે અચર હોય, તો પણ દેવો તો પોતે કેવા ભવ પામેલા છે, ત્રસપણાના પામેલા છે ને ભવ. બે ટાઈપના જીવો હોઈ શકે છે સંસારી, એક તો સ્થાવર અને બીજા ત્રસ. અને ત્રસ જીવ એટલે શું? જે પોતાની ઈચ્છા મુજબ સુખ દુઃખના કાળમાં અથવા તો આમ પણ પોતાની ઈચ્છા મુજબ એક સ્થાનેથી બીજા સ્થાને જઈ શકે, પોતાની મરજીથી, પોતાની ઈચ્છા જો થાય તો, તેવાઓને કહ્યા છે ત્રસ જીવો. તો એવા ત્રસ જીવોની અંદર જ કોણ કોણ આવી જાય છે? બે ઇન્દ્રિયથી કરીને પંચેન્દ્રિય સુધીના બધા આવી જાય છે સંસારી જીવો. તેમાંથી પંચેન્દ્રિયની અંદર ચાર ટાઈપ આવે છે. કોણ કોણ? મનુષ્ય, દેવ, તિર્યંચ અને નારકી. એ ચારે ચાર ટાઈપ કોના અંદર આવે છે? પંચેન્દ્રિય જીવોની અંદર. અને એ તિર્યંચ આપણે કહ્યું તો તે પંચેન્દ્રિય તિર્યંચો જાણવા, તો એમાં દેવોનો સમાવેશ તો થઈ ગયો ને પંચેન્દ્રિયોમાં, એટલે ત્રસ જીવોની અંદર. તો ભલે તે ચર હોય કે અચર હોય, જ્યોતિષ બધા કેવા છે? ચર કે અચર, બધા ત્રસ છે, સંગની પંચેન્દ્રિયો છે, અને તે પોતાની ઈચ્છાથી પોતે ચાલી શકે છે, એટલે એક સ્થાનેથી બીજા સ્થાને જઈ શકે છે અને જાય પણ છે. પણ કઈ રીતે જાય છે? પોતાનો જે શાશ્વત વિમાન છે, અચર જ્યોતિષ્કનો જે વિમાન છે ઓરિજિનલ શાશ્વત, તેને એક સ્થાનેથી બીજે સ્થાને નથી મૂવ કરી રહ્યા, પણ બીજો કોઈક વિમાનને વિકુરવે છે અને તે વિમાનની અંદર બેસીને બીજા કોઈ ઠેકાણે તે જાય છે. ઓકે, એક રિક્વેસ્ટ છે કે ચંદ્રના ઇન્દ્રની પોસ્ટ ખાલી રહે કે નહીં તે પાર્ટ પ્લીઝ રિપીટ. તો હવે ચંદ્રના ઇન્દ્ર હોય કે પછી બીજા કોઈ પણ હોય, ભવનપતિ, વ્યંતર, જ્યોતિષ્ક, વૈમાનિકના કોઈ પણ દેવ છે, તો તેમાં એક કોઈ પર્ટિક્યુલર પોસ્ટ છે ઇન્દ્રની, તો તે ઇન્દ્ર જે છે બે જીવો એક જ સાથે સેમ એક જ ચંદ્રના ઇન્દ્ર નહીં બને. પણ હવે તેનો જે પોસ્ટ છે તે ક્યારેક ખાલી પણ રહી શકે છે અમુક કાળને માટે, પણ બે જીવો એક જ સાથે તે જ સેમ વિમાનના ઇન્દ્ર નહીં બને એટ અ સેમ ટાઈમ સાયમલ્ટેનિયસલી, તે સમજવું. ક્વેશ્ચન છે કે સૂર્યના વિમાનમાં પણ શાશ્વત તીર્થો આવેલા છે? તો હા, સૂર્યના વિમાન હોય કે પછી ગ્રહ, નક્ષત્ર, તારા છે, ચંદ્ર છે, પછી ભવનપતિ દેવોના ભવનો છે, વૈમાનિક દેવોના વિમાનો છે, વ્યંતર દેવોના ભવનો કે જે વિમાનો છે, જે વ્યંતર દેવોના રહેવા સ્થાનો, તે બધા જ ની અંદર શાશ્વત ચૈત્ય હોય છે, શાશ્વત જીન પ્રતિમા જીવો હોય છે. ઓકે, ક્વેશ્ચન હતું કે કેન એની અછેરા હેપન ઇન ફિફ્થ આરા? તો હમણાંને માટે આપણા જિનેશ્વર ભગવંતો છે તેમણે કહ્યું છે
કે હમણાં સુધી એટલે આપણી જે કાળ હમણાં વર્તી રહ્યો છે તેની અંદર 10 અછેરા થવાના હતા જે થઈ ગયા છે, એટલે હવે પાંચમા અને છઠ્ઠા આરાને માટે કોઈક અછેરો એવો કહીને નથી ગયા આપણને કે કઈક એવો આશ્ચર્ય કે અછેરો થવાનો છે એવી રીતે નથી કહેલો. અને મન તો આપણને પણ થાય કે હમણાં ભલે જીનેશ્વર ભગવંતોએ કહ્યું છે કે મોક્ષ ગમન પોસિબલ નથી, પણ મન તો આપણને પણ થાય એવું ક્યારેક અછેરાને વિશે સાંભળીને કે આવો આપણી સાથે અછેરો થઈ જાય તો, કે ભલે મોક્ષ ગમન પોસિબલ નથી પણ મને મોક્ષ મળી જાય તો, એવું અછેરું થઈ જાય તો, એવું તો મન તો થાય ને ક્યારેક, પણ એવું પણ હમણાં પોસિબલ નથી. કારણ તેના માટે ઘણા એવા કન્ડિશન્સ પણ છે, વજ્ર ઋષભ નારાજ સંગણ વગેરે, તે બધા જ ની પ્રાપ્તિ જરૂરી છે. ઓકે, બીજો કોઈ પણ એવો સૂર્યચંદ્ર નથી અઢી દ્વીપથી બહાર કે જેને ગ્રહણ થયેલું હોય. ક્યારે પણ બહારના જે છે મનુષ્ય ક્ષેત્રથી બહાર એટલે કે અચર જે છે ને સૂર્યચંદ્ર ઇન શોર્ટ, તેમને ક્યારે ગ્રહણ થતું નથી. ન તો થયેલું હોય, ન તો અનાદિ અનંત કાળ સુધી થયેલું હતું, ન તો થવાનું છે. ક્વેશ્ચન છે કે આપણે અહીંયાથી મહાવીર ક્ષેત્રમાં જઈ શકીએ તો એવું પોસિબલ ક્યારે થઈ શકે? જો આપણે બે કન્ડિશન છે, જો આપણી પોતાની પાસે જંગાચારણ લબ્ધિ કે વિદ્યાચારણ લબ્ધિ હોય કે પછી આકાશગામીની વિદ્યા હોય એવું, અથવા તો બીજું કોઈક આપણો મિત્ર દેવ હોય જે આપણા ઉપર આપણા આગળના કરેલા જે પણ કાર્યો હોય, અથવા તો આમ પણ આપણા જે રિલેશન કહી શકાય અથવા તો ઋણાનુબંધ, તેના કારણે આપણા ઉપર પ્રસન્ન થયેલું હોય અને પ્રગટ થયેલું હોય, સાક્ષાત્કાર થયેલું હોય તેની સાથે આપણું, તો તે દેવ જો ચાહે તો પછી આપણને અહીંયાથી લઈ જઈ શકે. પણ આપણી કમનસીબી છે, હમણાં કેવું છે પાંચમા આરાની અંદર શું કહ્યું છે, દેવ દર્શન પોસિબલ ને દુષ્કર થયું છે હમણાં. અને આપણે પણ કેવા છીએ, આપણે કોઈક એવા દેવોને મિત્ર તરીકે બનાવી શક્યા નથી, એટલે તેવું હમણાં તો એ વિચારી નહીં શકીએ કે કોઈક દેવ આવીને આપણને અહીંયાથી ત્યાં લઈ જશે. પણ જો આવું હોય, કોઈક આપણને કોઈક દેવ અહીંયા આવીને લઈ જાય ત્યાં, તો પછી આપણે ત્યાં જઈ પણ શકીએ એ સમજવું, પણ પોસિબિલિટી એવી લાગતી નથી તે. ઓકે, ક્વેશ્ચન છે કે ચ્યવન થઈ જઈએ પછી આપણે અહીંયાથી મહાવીર ક્ષેત્રમાં જઈએ. ઓકે, હા બરાબર. તો એમનું એક ક્વેશ્ચન હતું કે હમણાં આ ભાવમાં નહીં, પણ આ ભાવ કમ્પ્લીટ કરીને આપણે શું નેક્સ્ટ ભાવમાં મહાવીર ક્ષેત્રમાં જન્મી શકીએ એઝ અ મનુષ્ય, એવું ક્વેશ્ચન હતું એમનું. તો એનો પણ આન્સર જોઈએ. તો એમાં કેવું છે, હમણાં જો આપણે આમ સાંભળ્યું હશે કે જ્યાં આસક્તિ ત્યાં ઉત્પત્તિ, જો હમણાં આપણે સિમંદર સ્વામીની સાથે એવા તેમના ભક્તિ કરીને એવા ટાઈપના ઋણાનુબંધ આપણે બાંધી દઈએ, તો પછી આપણો જે અટ્રેક્શન છે તે તેમના તરફ થયેલું છે તે આપણે કહી શકીએ, તેના કારણે આપણને તેમના પાસે જન્મ મળી શકે, અને એ પણ એઝ અ મનુષ્ય પણ મળી શકે છે, એમાં કોઈ વાંધો નથી. અને એમાં પણ આપણે આગળ સાંભળ્યું હશે આપણા વસ્તુપાલ તેજપાલ હતા, તેમાંથી તેજપાલજી જે હતા મંત્રી, તેમના શ્રાવિકા કોણ હતા, અનુપમા દેવી, તેઓ આપણે ત્યાંથી તેમનું આયુષ્ય પૂર્ણ કરીને ક્યાં ગયેલા છે, મહાવીર ક્ષેત્રમાં. તો હવે તેઓ જે રીતે ગયેલા છે તે રીતે આપણે પણ જો એવા ટાઈપના કાર્યો કરીએ, એવા ટાઈપના ઋણાનુબંધ કરીએ, તો પછી આપણે તેમની પાસે મહાવીર ક્ષેત્રની અંદર, ભલે આપણા સિમંદર સ્વામી ન હોય પણ બીજા પણ જે છે તીર્થંકર ભગવંતો, તેમને ત્યાં, અથવા તો બીજો કઈ મહાવીર ક્ષેત્રની બીજી કોઈ વિજયમાં પણ જો ઉત્પન્ન થઈ જઈએ એઝ અ મનુષ્ય જન્મીએ, તો પણ પછી તે ઠેકાણેથી મોક્ષ તો પોસિબલ છે પછી આપણો, ગુણાનુરાગ પ્રભુ પ્રત્યે. હા બરાબર. તો અહીંયા પ્રભુના જે ગુણો છે, સિમંદર સ્વામી છે કે યુગમંદર સ્વામી, બાહુ સ્વામી, સુબાહુ સ્વામી, જે પણ વિશ્વયર્મન તીર્થંકર ભગવંતો છે, એમનામાંથી પણ મુખ્યપણામાં જો જોઈએ તો સિમંદર સ્વામી, તેમના ગુણાનુરાગના હિસાબે આપણે જો તેમની ભક્તિ કરીએ દરરોજ, તો પછી પોસિબિલિટી તો છે આપણે નેક્સ્ટ ભાવમાં તેમને ત્યાં તેમના શાસનમાં જન્મીએ તે. ઓકે, ક્વેશ્ચન છે કે જે અછેરા થયા છે એવા સેમ અછેરા ફ્યુચરમાં થઈ શકે કે પાસ્ટમાં થયા હોઈ શકે કે નહીં?
તો એમાં હોઈ શકે કે પહેલા પણ થયા હોય અને આગળ પણ થવાના હોય, એવું પણ થઈ શકે છે. પણ આને અછેરું શા માટે કહ્યું છે? નોર્મલી સામાન્યથી એવું થતું નથી, પણ બાય ચાન્સ એવું થઈ ગયું, રેરલી જે થઈ શકે એવું તે થઈ ગયું, તે માટે અછેરું એટલે કે આશ્ચર્ય તે માટે કહ્યું છે. જે સામાન્યથી રેગ્યુલરલી જે થતું નહીં હોય તેનાથી ઓપોઝિટ, એનાથી વિપરીત એવું જે કોઈ થઈ ગયું એવું પ્રસંગ, તેને તે માટે અછેરો કહ્યો છે. ક્વેશ્ચન છે કે યહાં સે, મહાવિદ્ય ક્ષેત્ર મેં જા સકતે પાંચ આરે અમે, તો હા પાંચમો આરો છે તો પણ આપણે તો જઈ શકીએ છીએ. જે હતા આપણા અનુપમા દેવી તે પણ પાંચમા આરા વર્તી જ હતા ને, હમણાં પણ આપણે જઈ શકીએ છીએ. એટલે પોતે હું જે કહું છું તે કયા હિસાબે, આ ભાવ કમ્પ્લીટ કરી લીધો પછી નેક્સ્ટ ભાવ તે ઠેકાણે મનુષ્યપણાનું આપણે કરી શકીએ, તે એ વાત એક તેના હિસાબે આપણે કહીએ છીએ કે આપણે ત્યાં જઈ શકીએ. ક્વેશ્ચન છે કે અચર સૂર્ય અને ચંદ્રને ગ્રહણ થતો નથી, તેમજ તેઓને રાહુ કેતુ હોય છે, તો તેમને રાહુ કેતુ તો હોય છે તેમના પરિવારમાં, પણ તે પણ રાહુ કેતુ જે છે તે અચર છે. એટલે અહીંયા જે રીતે ચંદ્રનો નીચે આ નિત્ય રાહુ ગમનાગમન કરે છે, આવ જાવ કર્યા કરે, તે રીતે અચર જ્યોતિષ્કનો જે રાહુ છે તે અચર જ્યોતિષ્કના ચંદ્રનો રાહુ તે હવે ગમનાગમન નથી કરી રહ્યો, એટલે ગતિ તેની છે જ નહીં, કારણ કે તે કેવું છે, અચર છે, તેના માટે તે ગ્રહણ ત્યાં કરતો નથી તે સમજવું, પણ પરિવારની અંદર તો છે તેમના માટે. ઓકે, ક્વેશ્ચન છે સ્થૂલીભદ્રજીના બેનને મહાવિદેહ લઈ ગયા હતા, તેમને કેટલો સમય થયો હશે? તો સ્થૂલીભદ્રજી જે હતા તે આઠમા પાટે આપણને કહ્યા છે, એટલે પાંચમો આરો ચાલુ થયો હશે, તો તેના લગભગ મને એક્ઝેક્ટલી મેં કેલ્ક્યુલેટ ક્યારે કર્યો નથી, પણ લગભગ 300 વર્ષ થયા હશે પાંચમા આરાને ચાલુ થયા પછીના, એપ્રોક્સિમેટલી. જે યક્ષા સાધ્વીજી હતા તેમને તે ઠેકાણે લઈ ગયેલા હતા મહાવીર ક્ષેત્રમાં, તે પણ કેવા હતા સ્થૂલીભદ્રજી પણ કેવા હતા, અને તેમના સાધ્વીજી ભગવંતો પણ કેવા હતા, ઉત્કૃષ્ટ પુણ્યવાળા. દેવદર્શન અહીંયા કેવું કહ્યું છે, દુર્લભ કહ્યું છે. સમ્યક દૃષ્ટિ દેવતા તે કઈ ઇઝીલી પ્રગટ થતા નથી, ઇઝીલી કોઈ કાર્ય કરતા નથી આપણા માટે, આપણા ઉપર ખુશ થઈને, પણ કોઈક વિશિષ્ટ એવા શ્રેષ્ઠ હોય, અમુક એવા એક્સેપ્શનલ કેસીસ, તો તેમના માટે એવું થઈ શકે છે. જે રીતે આપણા અચલ ગચ્છાધિપતિ શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજા, તેમના માટે કેવું કહેવાયેલું હતું, તેમને તો ચમત્કારી બાબા તરીકે કહેતા હતા. જે દેવતાઓ છે તે તેમને પ્રગટ હતા અને શાસનના ઘણા બધા કાર્યો તેમને કર્યા હતા. પછી આર્ય રક્ષિત સુરીશ્વરજી મહારાજા જે હતા, વિધિપક્ષ ગચ્છ શણગાર જંગમયુગ પ્રધાન એવા જે આપણે કહીએ છીએ ને, આર્ય રક્ષિત સુરેશ્વરજી મહારાજા સાહેબ, તેઓ માટે પણ એવું કહેવાય છે કે તેઓ ત્યાં પાવાગઢ ઉપર અનશન વ્રત કરીને બેઠા હતા, એટલે સાગરી અનશન કરીને. એ પણ શાના માટે, જે સાધુ સમાચારી હતી તેની અંદર પેસેલો એવો જે શિથિલાચાર હતો તેને દૂર કરવાને માટે શું કરી શકે તેઓ, તેના માટે તેઓ તે ઠેકાણે બેસીને અનશન ગ્રહણ કરેલ હતું. તો હવે તે જ ટાઈમે ચક્રેશ્વરી દેવી ત્યાં મહાવીર ક્ષેત્રની અંદર પહોંચેલા હતા, તે ઠેકાણેથી તેમને એમ ખ્યાલમાં આવ્યું ભગવાન દ્વારા કે અહીંયા આપણા ક્ષેત્રની અંદર આ ગુરુ ભગવાન છે તે શુદ્ધ એવા પાલક છે, એટલે તે માટે તેઓ પછી અહીંયા આવ્યા. પછી ચક્રેશ્વરી જે દેવી છે તે અને મહાકાલી દેવી એ બંને મળીને, એટલે તે ઠેકાણે આર્યરક્ષિત સુરેશ્વરજી મહારાજા સાહેબને આ બંને પ્રગટપણે, એટલે પ્રત્યક્ષ તેઓ દેખાયા હતા તેમના સામે આવીને. પછી શાસનના માટે કાર્ય કરવાને માટે પ્રતિજ્ઞા વગેરે લીધી હતી, એટલે તે ઠેકાણે આપણાથી થોડા જ વર્ષો પહેલા થઈ ગયા છે ને, લગભગ 900 યર્સની આસપાસ, તો ત્યારે પણ અહીંયા આ રીતે થયેલું હતું. એટલે એવા રેર કેસીસ જે છે તેમના માટે દેવદર્શન હમણાં પણ પોસિબલ છે, પણ આપણે કેવા છીએ તો એ આપણને ખબર નથી, આપણે તે રેર કેસની અંદર ફિટ ઇન નથી થતા એવું લાગે છે. તે માટે પાંચમો આરો જે છે ને તેની અંદર શું કહ્યું છે, પાંચમા આરાના 30 બોલ તેમાંથી શું કહ્યું છે, દેવદર્શન દુષ્કર થઈ જશે, એટલે અથવા તો દુર્લભ એવો થઈ જશે દેવદર્શન. ઇઝીલી જે થતું હતું તે હવે નહીં થાય તે. ઓકે.
क्वेश्चन छे के श्रावक तो देव गति में जाता है तो कैसे पॉसिबल है। ओके तो आना विषय छे ने आपने आगर विचारणा करेली छे तो हवे आनी अंदर जे क्वेश्चन आवी छे श्रावक तो देव गति में जाता है तो कैसे पॉसिबल है। आ कोना रिलेशन मा छे क्वेश्चन तो आपने जे कह्यू के आ भाव कम्प्लीट कर्या पछी महावेग क्षेत्र नी अंदर एज अ मनुष्य जन्म पामी शकीए छे ते अने तेनी अंदर क्वेश्चन आव्यु छे के श्रावक जे छे ते देव गति मा जाय छे तो पछी ते मनुष्य पण अनुभव कई रीते पामी शके। आ रीतनो क्वेश्चन छे तो हवे एमा केवू छे बे कंडीशन छे बे नियम छे ते याद राखवानो। एक क्रूल शु जयरे नेक्स्ट भाव नो आयुष्य बंधातु होय त्यारे जो सम्यक्त्वनी हाजरी होय मनुष्यमा तो पछी ते मनुष्य नेक्स्ट भाव नो कयो आयुष्य बांधे तो वैमानिक देवपणानु कम्पलसरी। पण ते माटे कंडीशन शू छे के सम्यक्त्वनी हाजरी होवी जोईए त्यारे अने ए पण क्यारे जयरे नेक्स्ट भाव नो आयुष्य बंधातु होय त्यारे कम्पलसरी तेने जो सम्यक्त्वनी हाजरी होय तो ज पछी ते वैमानिक देव नो आयुष्य बांधी सके। ते बीजु जे आपणे कहता होईए के श्रावक छे आ तो मात्र 12 व्रत ग्रहण करी लीधा सम्यक्त्व व्रत जे छे ते उच्चारी लीधो तो श्रावक बनी गया एवू नथी। બે પ્રતિક્રમણ દરરોજ કરતા હોઈએ રાઈ પ્રતિક્રમણ દેવસી પ્રતિક્રમણ પછી ચોમાસી પ્રતિક્રમણ પક્ષી પ્રતિક્રમણ પછી આ સાંવત્સરિક પ્રતિક્રમણ દરરોજ આપણે ગુરુ ભગવંતોને વંદન કરતા હોઈએ પછી દેવ પૂજા દરરોજ કરતા હોઈએ તેટલા માત્રથી શ્રાવક બની ગયા એવું નહીં વિચારી શકીએ। અને શ્રાવક જે છે અહીંયા ક્વેશ્ચન આવે છે કે શ્રાવક તો દેવ ગતિ પામે છે તો પછી તે કયા શ્રાવકને માટે કહ્યું છે તો તે શ્રાવકને માટે કે જે સમ્યક્ત્વી હોય તે। અને આપણે જે કહીએ છીએ ને શ્રાવક શ્રાવિકા તે વ્યવહારિક લેંગ્વેજ છે વ્યવહાર લેંગ્વેજ। પણ અસલમાં શ્રાવક કોણ કહેવાય કે જેને વૈમાનિક દેવપણાનું આયુષ્ય મળે નેક્સ્ટ ભાવનું તો તેને સમ્યક્ત્વની હાજરી જરૂરી હોય તો પછી તે બની શકે છે આ વૈમાનિક દેવતા કમ્પલસરીલી। અને સમ્યક્ત્વની હાજરી હોય ત્યારે જ જો તેનું આયુષ્ય બંધાતું હોય તો જ પછી તે વૈમાનિક દેવનું આયુષ્ય બાંધે। પણ એવું કઈ જરૂરી નથી કે આખા ભાવ પર્યંત તેને સમ્યક્ત્વ ટકાવી રાખ્યું હશે। આપણા જેવામાં લાગે છે એવા લક્ષણો સમ્યક્ત્વના લક્ષણો કેવા છે પાંચ લક્ષણ કયા છે ને શમ સંવેગ નિર્વેદ અનુકંપ આસ્તિક્ય। એમાંથી શમ એટલે શું કોઈ પણ ટાઈપના કોઈ પણ ઉપદ્રવો આવે અથવા તો કોઈક અત્યંત વેરી હોય આપણો દુશ્મન તેના ઉપર પણ આપણને ક્રોધ નહીં આવે તેને શમ કહ્યું છે। તો આપણને કોઈક માત્ર એક પિન મારે તો પણ આપણે શું કરીએ તેને ઝાપટ મારી દઈએ ને અથવા તો તરત જ ક્રોધિત થઈ જઈએ। એટલે સમ્યક્ત્વના જે અલગ અલગ લક્ષણો છે તે આપણી અંદર ઘટતા નથી એટલે આપણે તે નહીં કહી શકીએ કે આપણે શ્રાવક છીએ અને આપણે કેવા છીએ સમ્યક્ત્વી છીએ। આપણામાં મિથ્યાત્વી હોવાની પૂરેપૂરી સંભાવના છે હમણાં શું કહેવાય છે હમણાંના કાળની અંદર સમ્યક્ત્વી માત્ર થોડા છે। અને બીજું એ પણ કે અનુપમા દેવી જે હતા ને તે અનુપમા દેવી તેઓ હમણાં મહાવેદિક ક્ષેત્રમાં વિચરી રહ્યા છે અને કેવળ જ્ઞાન તેઓએ પ્રાપ્ત કરેલું છે તે ઠેકાણે। તો હવે જો તેઓ શ્રાવિકા તે કેવા હતા અનુપમા દેવી ઉત્કૃષ્ટ ટાઈપના કહેવાય ને આપણાથી તો ઘણા મોટા ઉપર પહોંચેલા એવા લેવલ ઉપર હતા તેઓ તો એવા અનુપમા દેવીએ પણ પોતાનું નેક્સ્ટ ભાવનું આયુષ્ય કયો બાંધ્યો તો મનુષ્યનું તો પછી આપણે શું તે કહીશું કે આપણે તેમનાથી ચડિયાતા છીએ તેઓ તો કેવા હતા મિથ્યાત્વી હતા ત્યારે તેઓએ આયુષ્ય બાંધ્યું નેક્સ્ટ ભાવનું મનુષ્યપણાનું એ જ છે ને। આ રોલ ઉપરથી આપણે શું સમજી શકીએ કે જ્યારે અનુપમા દેવીએ નેક્સ્ટ ભાવનું આયુષ્ય બાંધ્યો મહાવિદ્ય ક્ષેત્રની અંદર મનુષ્યપણાનું તો ત્યારે અનુપમા દેવીને સમ્યક્ત્વની હાજરી હતી નહીં તે જ થયું ને એનું ઇન્ડિરેક્ટ મિનિંગ એટલે જ તેઓને મનુષ્ય ભાવનું આયુષ્ય મળ્યું ને। અને જો સમ્યક્ત્વની હાજરી હોત તેઓને એટ ધ ટાઈમ ઓફ આયુષ્ય બંધ તો પછી તેઓને વૈમાનિક દેવપણાનું આયુષ્ય મળત તો શું આપણે અનુપમા દેવીથી ચડિયાતા છીએ આ વિચારવા લાયક છે। ઓકે બીજો ક્વેશ્ચન છે કેન વી બીકમ જ્યોતિષ્ક દેવ તો આ પોસિબલ છે આવું હમણાં
શું પોસિબલ છે? ભવનપતિની અંદર આપણે જઈ શકીએ, વ્યંતરમાં જઈ શકીએ, જ્યોતિષ્કમાં જઈ શકીએ અને વૈમાનિકમાં ચોથા વૈમાનિક સુધી ઉત્પન્ન થઈ શકીએ, એ ત્યાં સુધી આપણે જઈ શકીએ એવી પોસિબિલિટી છે. અને નરકમાં જઈએ તો પછી બીજી નરક સુધી જઈ શકીએ એવી પોસિબિલિટી છે. મનુષ્ય ભાવ પણ પામી શકીએ, તિર્યંચમાં એ જઈ શકીએ. ક્વેશ્ચન છે કે અચર જ્યોતિષ્ક વિમાન સચિત હોય છે, તો હા. હવે જુઓ, કોઈ પણ જે છે ને શાશ્વત વિમાનો છે તે બધા કેવા જાણવા? શાશ્વત વિમાન હોય કે શાશ્વત જીન ચૈત્ય હોય કે શાશ્વત જીન પ્રતિમા, તે બધી કેવી જાણવી? તે બધા સચિત પૃથ્વી કાયમય જાણવા. અને જો અચિત હોય તો પછી કરોઝન વગેરે થાય, તૂટી જાય એક દિવસ, એટલે તેમને સચિત પૃથ્વી કાયમય જાણવા. ઓકે, આજનો ટાઈમ આપણો અહીંયા થયો છે. આગળના પદાર્થો આપણે નેક્સ્ટ ક્લાસમાં જોઈશું. અવસરે જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયો તો મિચ્છામિ દુક્કડમ. સર્વમંગલ માંગલ્યમ, સર્વકલ્યાણકારણમ, પ્રધાનમ સર્વધર્માણામ, જૈનમ જયતિ શાસનમ. પ્રણામ. બધા શાતામાં રહેજો. જીનાજ્ઞાપૂર્વકનું જીવન જીવજો.